સ્ત્રી છે ને અત્યારે પુરુષ સમોવાળી છે. સ્ત્રી જાય કે આમ ભયું ભરાઈ ગયું હોય લઉં, મારા ઘરવાળાએ મારા વખાણ કર્યા. લેજો જો આ બાઈ મારી પાસે લાકડીનું ભાડું માગે. ખાવા ઠંડો ઠંડો કઈ ની રાહ જોઈને બેઠા કાદરા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતા રહેવાનું, ખુશ રહેવાનું અને આવી જ રીતના ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, સવારના 5:45 વાગ્યા છે અને 5 વાગ્યાની ઉઠી છું. કેમ કે માનવને એક પાર્સલ અહીંથી મોકલાવ્યું, તો બસવાળાને ફોન કરવાનો હતો ને 6 વાગે પાર્સલ રિસીવ કરવા જવાનું હતું, પણ માનવભાઈને 5 વાગ્યાની ફોન કરતી હતી. તો હમણાં 5:45 વાગે માનવે ફોન ઉપાડ્યો, એટલે પોણી કલાક રિંગ કરી. તો આજે હું વહેલી ઉઠી હતી મારા કામ હાટું થઈને, અને માનવની પાછળ જ બધો ટાઈમનું મારું સેટિંગ વિખાઈ ગયું. તો અત્યારમાં મેં મૂક્યા છે બટેટા બાફવા. મારે બનાવી છે સાબુદાણાની વેફર, એટલે કે ચકલી. જો સાબુદાણા રાતના પલાળી દીધા હતા, બટેટા બાફવા મૂક્યા છે, મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. તો હાલો હવે સાબુદાણાની ચકલી બનાવી લઉં. આજ પાણીનો વારો છે ને, જો 5:45 વાગ્યા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે અહીંથી આ બધું ઉપાડીએ અને ચકલી બનાવવાની શરૂઆત કરીએ. તો તમે આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો હવાની ચા પીવા. હાલો ચા પીવા, ગરમ ગરમ. રાધેશ્યામ. રાધેશ્યામ. ચા પી લઈએ ને પછી સાબુદાણાની ચકલી કરવા વર્ગી જાય. હાલો ફ્રેન્ડ, સાબુદાણાની મમડી કરવા માટે જો હંચાની કાંઈ જરૂર નથી. જુગાડીમાં અલગ પ્રકારના જોયો. શોર્ટકટ કહેવાય ને, શોર્ટકટ. જો ઘડીએ ઘડીએ ભરવો પડે. આ જો મોટી કોથળી એક ભર લે ને, તો એમાં એવા જ મૂર્ખા થાય, નામાં એવા જ આપણે જેવા કરવા એવા. જો ફટાફટ. એક છે કે કોથળી ધકતી હોય એટલે હાથમાં ધગે અને એક દેશ કરી લેવા. તો પાણી આવી ગયું. હાલો ફટાફટ મમરી કરી લો. ચકલી ચકલી ચકડી ને ખાઈ તો થોડાક પાપડ કરવા છે, પણ હું પેલા આનું કરી લઈએ પછી. અત્યારમાં ઉખરાટ તો જાઉં. ચાલો મળ્યા. હાલો 8 વાગી ગયા અને પાણી વહી થવાની અનિયા છે. ઓલી બાજુ તો પાણી વહી ગયું. અહીંથી પાણી ભરવું અને ઓસરી પલાવી દીધો સાઈડે. તો ઓસરી ધોવાની છે. તો પાણી 5 મિનિટ આવી જાય ને તો વધારે સારું, કેમ કે એક જેટ 8 વાગે પાણી વહી જાય. જો 7 વાગે આવે ને એટલે 8 વાગે વહી જાય. 1 જ કલાક પાણી આવે ને હજી ઓસરી ધોવી, ફર્યું ધોવું. હાલો હવે ફટાફટ ખાવાનો મારી દઉં. આ ડોલ ભરતી હતી, આ ડોલ મૂકી આવું. વાહ, આજ વખતે 7 દિવસે પાણી આવ્યું અને 1 જ કલાક. પાણીના લાઇટના એવા ધંધ્યા છે ને, એમાં મેસેજ આવી ગયો કે આજ લાઇટનો કાપ છે. કયા એરિયામાં છે એ નથી ખબર. અહીંયા પાણી નથી આવતું. જો હજી કપડાં પડ્યા છે નીચેવાના, થોડાક મશીનમાં નાખ્યા છે. તો હાલો આ કામ પતાવી લો પછી મળીએ. હાલો ઉઠી ગયો? જય શ્રી કૃષ્ણ. હું બોલો, હું ઉઠેલો છું 5 વાગ્યાની. માનો 5:45 વાગ્યાની. એ માનવ ઈ તને દાંત હું કાઢે, તમને દાંત આવે. મારે કેટલું કામનું સેટિંગ વિખાઈ ગયું. તારું હું પાણી નો ભરાણું, હાથ દીએ પાણી આવ્યું, લાઈટનો કાપ હતો. તને ઈ ખબર હોય મારે મૂર્ખા કરવા હતા. ઈ સાબુદાણા પલાળીને બેઠી હતી, તારી વાહે ફોન કરવામાં તું ન ઉપાડે ફોન તો કેવું ટેન્શન રહી. કપડા નહોતા સીવાના ને તોય લોહી પીતો તો. આ સિવાય ગયો તો આ મેં પૈસા દીધા હોય પાર્સલ વાળા નથી, ટેન્શન તો હોય ને. પાર્સલ પાછું રિટર્ન આવત નથી. હાલો ફ્રેન્ડ, થોડીક વાર પહેલા માનવનો વારો કાઢી નાખ્યો ને હવે પાપડનો વારો કાઢે. બનાવવાના હતા, બનાવવાના હતા, સવારમાં બનાવવાના હતા. થોડુંક મોડું થઈ ગયું, કલાક મોડું કર્યું કામ. ક્યાં પાપડ કહેવાય? ફરાળી પાપડ છે, સાબુદાણા બટેટાના પાપડ. આમાં છે સિંધાલું મીઠું, જીરું, ધાણા, લીલા મરચા અને તલ. ન્યૂઝની કોઈને સવાલ કરું, સ્વાદમાં કેવા લાગે? એ તો હવે તરીને ખાય પછી ખબર પડે. બની જાય ને મૂકવી લો પછી ખબર પડે કે સવારમાં થઈ ગયા તારની જેમ બાકી થઈ જાય. કઈ નહીં થોડુંક મોટું બેકીટા જ મસ્ત લાગે. થોડાક જાડા રાખો કે પતલા? જાડા સેજ નાખજે. આને ક્યાં ફરાળી પાપડ કહેવાય ને? ફરાળી પાપડ. આને શું કહેવાય? મૂર્ખા. મૂર્ખા ને ચકરી. અડધી ચકરી છે, અડધી મૂર્ખા છે. ભારતનો નકશો છે ને બધું છે. ઉતાવળ એટલી હતી ને આજે.
વાગે તો હવા એટલે તો વહેલી ઉઠી જવું વહેલી ઉઠું ને પાણી આવે ને તો આ બધું કામ થઈ જાય કંઈક ટાઈમ સાથ ન દે આપણો આપણે જે વિચાર્યું હોય ને ન થાય હા તો એવું જ થયું મેં શું વિચાર્યું હતું કે પાણી આવે ને તો આ બધું પતી જાય ને તો નિરાંતે બધા કામ થઈ જાય હાલો થોડીક વાર રહીને મળીએ પાછા નહીં મન તો નથી માર ખાવું આ ઢોકળી હાલો ફ્રેન્ડ જો મા દીકરી બે વાતું કરે છે તું થાકી ગઈ છે તું કેટલું કામ કરવું તારે હાલે પાણી પીતું જોયું ને કેવો દેખાવ કરે આમ જો આજે અત્યારથી સવારથી જ મૂડ ખરાબ છે માનવનો વારો નીકળ્યો પાપડનો વારો નીકળ્યો આપણો વારો ન નીકળે એટલા માટે આજુબાજુ પાપડ કરીને અંદર જ આવી રાત થઈને બેઠી એટલે પાણી પીવા જતી હતી મને કે બે તું થાકી ગઈ છે જોયું ને એ કે આપણો વારો ચડે ને એ પેલા જ આપણે કે કામે ગળતી જાય રાધેશ્યામ આપણને જણને તો શું હોય દુકાનેથી આવ્યા બેઠા શાંતિથી છોકરા સાચવવા ઠામ ઉટકવા રસોઈ કરવી પાણી ભરવું એમ નહીં 10 હું ખાલી કહેતો તમે તો એમ કહેતા હોય ને કે બધું કામ હું કરું હા તો આજ કબૂલ હો ને કે લેડીઝ ને કામ વધારે હોય 10 ગણું ખાસ કરીને છોકરાને હાથે વધે અડધી કલાક મારી પાસે ન હોય તો આમ શાબાશી દો ધન્યવાદ દો દેશની નારીને ધન્યવાદ દેવો જોઈએ ઘર હાચવે પરિવાર હાચવે બહારના કામ કરે તે સિવાયના આખા વર્ષના આવા મસાલા વેફરો ના ખાધોકડા હોય ને સ્ત્રી છે ને અત્યારે પુરુષ સમોવડી છે આપણા જેટલું કોઈ કામ ન કરી શકે મહિલા સશક્તિકરણ જિંદાબાદ 10 ગણું આપણાથી વધારે કામ કરે ઈ તો છે યા આજ તમે 20 વર્ષમાં સ્વીકાર્યો ઓહો મને હવે એમ થઈ જાય કે આમ ભયું ભરાઈ ગયું હોય લઉં મારા ઘરવાળાએ મારા વખાણ કર્યા આપણો વારો ન ચડે એટલે કહું આમ સમજતી નથી તું હા આ મીઠી મારે જો ધારા આપણને હે ને વારો ન ચડે ને એટલે એમ કહેવાનું ધારા બેન હવે નાવાનું છે કે મુરત જોવું કે બપોરે એ તો બેન રાતના ગરમી થતી હોય ને એટલે હાંજે નાઈને હુવાય ઉનાળો છે ને એટલે કે બપોરે નહીં બસ નહીં મારે નથી નહીં મારે નથી પીવું નહીં તમે કીધું એમાં આવી ગયું બધું આભાર બસ ઘણું બસ આટલો તમે ટેકો દો ને તોય અમારા માટે બહુ કહેવાય અરે વાત જવા દો બાપા સાહેબને બેહાડ્યા છે વેફરનું ધ્યાન રાખવા અહીં તડકે તો બે ખાટલા બાઈને કાઢી નાખ્યા છે મૂર્ખાના અને પાપડના તો ઘડીક વાર અહીં તડકે હૂકવી લે ને તો કલાક દોઢ કલાક તો હુકાઈ જાય અને જોવા ગીતાબેન ત્યાં ડેલાને પાછળ લાકડી પડી લઈ જાઓ સાહેબને બેહાડ્યા છે રખોલે વેફરનું રખોલું કરવા કેમ હે લાકડીને ભાડું બેન છેટા ઊભીને વ્યવહારે લઈ લેજો વ્યવહારે લઈ લેજો શું કયો નહીં બે પાપડ નો દઉં ભાડું થાય એનું લઈ લેજો જો આ બાઈ મારી પાસે લાકડીનું ભાડું માગે જય શ્રી કૃષ્ણ ભાડું થાય ભાઈ લાકડી લઈ આવી તો લઈ જાવ કાંઈ વાંધો નહીં કેટલું લઈ લઈને કેટલું ભાડું લે હોય કયો ને એ લાકડી નહીં છેલ્લે ખબર પડે હિસાબ થઈ ગઈ ઈ છેલ્લા નહીં આજનું આજ કરો છેલ્લા ની કાલની કોઈને ખબર ન હોય હે શું કે પાપડ દઈ દેજો એટલે હવાની મહેનત મને પડી પરબારા પાપડ ખાવા અડધા તમે રાખી લેજો હાલો બીજું હું જો ધારાની દેખાય આઈસ્ક્રીમ ખાવું વારી બોલો તારી માં વાળ જોઈને બેઠી હા બોલાવાનો ન થાવ તો હું રાહ જોઈને બેઠી તો ઈ નહીં ખાય હાલો મારે બોલો ખાવો પણ બોલાવાનો આવે તો સાચ કેજો હું રસોઈ કરું આવે તો વાત કરજો બોલો ખાવો પણ બોલાવાનો ન થાવ તો હાલો તો મળ્યા તો સિઝનની પહેલી કેસર કેરી આ જેવી છે તો સાહેબ લઈ આવ્યા હતા હમણાં ગયા હતા બજારમાં તો કેસર કેરી તો ધોઈને રાખી દીધી છે તો હવે આ કોરી થઈ જાય ને થોડીક નીતરી જાય ને પછી માતાજીને અને કાનાને ધરાવવાની છે કેમ કે સિઝનની આ પહેલી કેસર કેરી છે જે અમારા ઘરમાં આજે આવી અને આજે છે 11 તો હાલો આપણે માતાજીને અને કાનાને પ્રસાદમાં ધરી દઈએ કેમ કે પહેલી સિઝનની જે કંઈ વસ્તુ આવે ને અમારા ઘરમાં એ પહેલાં અમે ભગવાનને ધરાવીએ ઠાકોરજીને અને માતાજીને પછી જ અમે ખાઈએ અને પછી ખાઈ અમારી ધારા પછી અમારો વારો આવે તો હાલો હવે જલ્દીથી પહેલાં કાનાને અને માતાજીને કેરી ધરાવી દઉં તો આ એક કેરી ધરાવી દઉં માતાજીને જય તુલજા ભવાની માં
કેમ કે એ આપે ને આપણે ખાઈએ એની દયા હોય તો જ આપણે ખાઈએ પીએ ને એટલા લીલા લેર કરીએ, એની કૃપા સિવાય તો કંઈ ન થાય. તો અહીંયા અમારા ઠાકોરજીને ધરી દીધી છે સિઝનની પેલી કેરી, અને અમારી કુળદેવી માને ધરી દીધી છે. તો હાલો હવે પેલા રસોઈ કરી લઉં ને પછી મળીએ. જો ગોલાવાળો આવ્યો, ગોલાવાળો આવ્યો. ગઈ ધારા લેવા એ તો દોડીને ગઈ. હાલો તો લાવો પૈસા લાવો. પૈસા દેવા જો. તો પૈસા વગર કોણ દે? હાલ આજ તો આખું પાકીટ આખું આવી ગયું. કેટલા વાર હોય છે એ અવની બેના પૈસા દઈ દેજે. હા લાલ કલર આવતો તમારે ખાવો સાહેબ? નહીં અમે તો ખાતા હોય, તમે કેદી ખાઓ? એમ ન હાલો, 3 બનાવો. મને જરા તીખું લાવો. હા હાલો ને 3 ઘરે ખાઈ. ખાવા ઠંડો ઠંડો કઈ ની રાહ જોઈને બેઠા ક્યાં તારે? હા તો બાપુજી બનાવતા એવાનો થયો ગમે એમ કરે ને. મેં બહુ ખાધા. હાલો સાહેબ હાલો, તમારે ગોલો ઉગરી જાય. હાલો હાલો હાલો. કેમ મજા? તારા બેન ભાઈઓ હે? તારા નાય નથી કુંધરી, હજી નાય નથી. બપોર એ કે હાંજે નાવું કે નાઈને હોઈ જવાનું. કા તારે એવું ન હાલે, નાના છોકરાઓને તો હાલે. કા બપોર ખાઈ પી નાઈ ધારા હુઈ જાય ને પછી 5 વાગે લગી. કા હો આ બે ભાઈઓએ કામ ઉપાડ્યું છે અહીંયા, કે રખોલું ને કરવું પડે ને એટલે હવે એને અગાસી ઉપર નાખવા જાય. જો પાપડ કે મૂર્ખા બગડ્યા ને એટલે બે પા કરાવી હો. જાય તડકે બેહવું પડતું હતું કેવા. જો હવે આ જાય વાત 3 માળે ઉપર હુકવા. હા તો અહીંયા તો ભાઈ ને હવાર દયા નો આવી, 2 કલાકથી બેઠા હતા. જોઈ ઉપર નાખવા જાય. હું તો ભાઈને બોલાવા આવી, મેં કીધું તડકે બેઠા ફરી આમ પાપડ ખુઓ. જો જો મારી પેલા ધારા પહોંચી ગઈ. જો અહીંયા મમરી કરી હતી એ હુકવી. હવે અમે ઉઠશે ને તો ભેગા કરવા અઘરા થઈ જાય. હવે લાકડું રાખજે ને. હાલો તો હવે હાલો હાઈ થાય તો ખખડી જાય. રસપુરી ખાવા, બટેટાનું શાક, મમરી ને ઠંડુ ઠંડુ દહીં, મટકા દહીં. તો હાલો બધા જમવા. તો જમી લઈ આવો અને સાહેબ કાલે લઈ આવ્યા હોત તો કેરી તો માનવને મોકલો. કાલે આવી કેરી નહોતી ને, આજે હું નીકળો ને તો કેરી સારી હતી એટલે લીધી. યસ હા તારા બોલાવે તારા નામ તો જમાઈ ગયું હો. અમારો ટાઈમ નો ચૂકાઈ જો 1:30 વાગ્યો. ચાલો જમી લઈએ પછી મળીએ. હા ધારાબેન નાઈ લીધું ને? ધારાબેને નાઈ લીધું, જમી લીધું, હવે સુઈ જવાનું છે. 5 વાગ્યા લગી હવે હલવાની નથી ધારા, કેમ રસ ખાધો ને દાદા. અને કેરી થોડીક ખાટી હતી હો, હજી સીઝન વગરની કેરી આવે એટલે જોઈએ એવી ન આવે. ભલે કેસર હતી પણ થોડીક ખાટી હતી નહોતી. ખાંડ નાખી તો એવો જોઈએ એવો મીઠો રસ નહોતો, કેમ કે વૈશાખ મહિનામાં જે કેરી આવે ને હજી તો વેળો પડશે. આગા ઉતાર લીધી હોય ને એ હોય કોલા પીકવી હોય ને કાર્બેટરમાં. કા તો હાલો ધારાબેન નાઈ લીધું ને હું નવરી થઈ ગઈ છું. હવે સવારની 5 વાગ્યાની વાત છે આમ નમ. તો હવે હું થોડીક વાર પોરો ખાઉં, જપ ખાઉં. તમે બે માં દીકરી હુઈ જાઉં, તમારે બે નું ધ્યાન રાખી બાબા હિંડોળે. એન પપ્પા જો અમાર ધ્યાન રાખશે, બે હુઈ જાય તો ઉઠીને ભાગીએ. કા બીજું કઈ કામ ન લે. નીંદરમાં ભાગવાની આદત છે મારી દીકરીને બેન. હાલો પર આપણે આજનો વિડિયો યાદ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને ગમ્યો હોય તો અમારા વિડિયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ચાલો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ.